सहजानंद स्वामी महाराज नी जय। अक्षर पुरुषोत्तम महाराज नी जय। सर्वे गुणातीत स्वरूपोनी जय जय जय। प्रकट ब्रह्म स्वरूप काका जी महाराज, पप्पा जी महाराज, बंधु बेलड़ी, शताब्दी पर्व महोत्सव नी जय जय जय। प्रकट ब्रह्म स्वरूप गुरु हरि श्री हरिप्रसाद स्वामी महाराज नी जय जय जय। नूतन हरिधाम मंदिर महोत्सव नी जय जय जय। बधाने जय स्वामीनारायण। Today is a very auspicious day. Today is a day of Ekadashi. And we've been blessed with the presence of the Santos and all the Vadils from New Jersey and from over here. So thank you very much and welcome. We welcome them with applause. Today's program is going to be enriched with the Kathavarta by Pujya Gungrahak Swami, then followed by Pujya Prem Sarup Swamiji, and then finally by Dinkar Uncle. In, we all know the story that in Swamini, in Gunadharan Swami's life, he asked Bhagwan Swaminarayan of the four things, he asked him of four things, and out of which he should focus his energies on. And of the four things, Bhagwan Swaminarayan asked Gunadharan Swami to focus on Kathavarta. And Gunadharan Swami explains in his Vato later on that Kathavarta thi bijanupan deh bandhai ane potanupan deh bandhai. So it actually forms the body. And Dinkar explains, what is that body? That body is where we imbibe the virtues, that we imbibe the glory in our heart of Bhagwan and his devotees. So that is the power of Kathavarta. It has the power of transforming us. It has the power of making us something into which we never have dreamt of. So today we have the opportunity to listen to such great, you know, santos that not only are great orators in themselves, but also great practitioners, you know. They're really the preceptors of the teachings that they talk about. So first I would like to request Pujya Gungrahak Swamiji to bless us. Gungrahak Swamiji has a lot of times visited USA and Chicago specifically. And we have had his lab of his Kathavarta in India and over here as well. So we'll request Pujya Gungrahak Swami to bless us today on our Friday Sabha. And this is a, you know, ghar ghar ni sabha chhe, Swami. So, you know, pour your heart out and we're all here to enjoy and cherish. Sajan Swami Maharaj ni jai. અક્ષરધામથી અવનિમાં જે દેહધારી થયા, આપ્યા સુખ પાર ભક્ત જનને દિલે ધરી નહીં રહ્યા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી, બંધુ મંગલ મૂર્તિ ઉર્તરી સર્વોપરી શ્રી હરિ. જેની સાધુ સુવાસ આજ જગમાં શ્રીજી સ્વરૂપે દિશે, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલે અમોલ શબ્દ મધુરા સાક્ષાત સુધા તો જરે વા સ્વામી હરિ પ્રસાદ વિભુને સ્નેહે નમી સૌ. ગુણાતીત સ્વરૂપોની હાજરીમાં આપણે કંઈ પણ બોલીએ તો એ આપણો બુદ્ધિનો દોડ છે.
એ આપણું બુદ્ધિનું દાપણ છે. આપણે એને અંતર્યામી માનીએ છીએ, એને સર્વજ્ઞ માનીએ, પારદર્શી પુરુષ માનીએ, અને પછી એમની હાજરીમાં આપણે કથાવાર્તા કરવા માટેનું થાય તો એ આપણો બુદ્ધિનો દોડ કહેવાય. એમના ચરણોમાં જેમ કીર્તનની અંદર કહ્યું કે શીશ નમી દીનતા ઉચ્ચારીએ, એમના ચરણોની અંદર આપણે મસ્તક નમાવી અને માત્ર ને માત્ર આપણે પ્રાર્થના કરી શકીએ. અક્ષરમૂર્તિ ગુણાતીતાન સાંઈએ કહ્યું કે મહારાજ એ વૈરાટ બ્રહ્મ હતા, એને દોઢ પહોર સુધી એને એક પગે ઊભા રહીને તપશ્ચર્યા કરી. અહીંયા કદાચ મિલિયન થાય, બિલિયન થાય, એથી આગળના કદાચ ગણતરી હશે. એ વૈરાટ બ્રહ્માનો દોઢ પહોર એટલે આપણા તો એને આંખના એક પલકારામાં કે એક બગા સુખાય તેમાં આપણો એક આખો જન્મ નીકળી જતો હોય છે. એવા વૈરાટ બ્રહ્માએ એક વર્ષ દોઢ પહોર સુધી એને તપશ્ચર્યા કરી. મહારાજે કહ્યું કે અમે તો એની તપશ્ચર્યાથી પસંદ થઈ, પ્રસન્ન થઈ અને ધરતી પર નથી આવ્યા, પણ કૃપાએ કરીને આવ્યા છે. તો ગુણાતીતાન સ્વામી, આ તો એક મહિમાની વાત, ને ગુણાતીતાન સ્વામીએ બીજી એક વિશેષ મહિમાની વાત કરી કે આ સત્સંગ કેવો છે, આ સભા કેવી છે, આ કથાવાર્તા કેવી છે. તો ત્યારે તો કોઈ એવું સિમ્બોલ નહોતું. અત્યારે આપણે સિમ્બોલ આપવો હોય તો મિસિસિપી રિવર છે, લેક સરસ છે, બિલ્ડિંગો સરસ છે, બધું સરસ છે. ત્યારે કોઈ એવું હતું નહીં, ત્યારે કોઈ એવા લિટરેટ પીપલ નહીં, એજ્યુકેટેડ કોઈ વ્યક્તિ નહીં. ત્યારે ગામડાના માણસો, કોઈને એજ્યુકેશન પણ નહીં, કોઈ ભણવાએ ના જતું હોય. કહેવું કે ગણતરી કરવી તો કેવી રીતે કરવી, તો ગુણાતીતાન સાંઈએ એકદમ સીધી સરળ અને એકદમ ગામઠી ભાષામાં કીધું કે આ ગિરનાર દેખાય છે. તે કે હા, તો કે ગિરનારમાં જેટલા વૃક્ષ હોય એટલા તમારી પાસે કલ્પવૃક્ષ હોય. હવે કલ્પવૃક્ષ એટલે શું? તમે જે કલ્પના કરો અને તરત હાજર કરી દે, જે ટ્રીની નીચે, જે ઝાડની નીચે તમે બેઠા છો કે ઊભા છો અને તમે કંઈ કલ્પના કરો કે તમે ઇમેજિન કરો અને તરત જ તમને મળી જાય, એ કલ્પવૃક્ષ. આપણે મળી જાય તો કેટલું સારું. ગુણાતીતાન સાંઈ કહે છે, હવે કલ્પવૃક્ષ આપણે અક્ષરધામમાં ગયા કે ત્યાં ગયા, કલ્પવૃક્ષ નીચે બેઠા અને વિચાર કરીએ કે શિકાગોની અંદર 11મી મેના દિવસે અમે સભા કરી હતી, ત્યાં આંડવો ખાધો હતો, બહુ સરસ હતો, એ આંડવો મને મોકલો તો તરત હાજર થઈ જાય, એનું નામ કલ્પવૃક્ષ કહેવાય. એવું કલ્પવૃક્ષ આપણી પાસે હોય, ગુણાતીતાન સાંઈ કે એક નહીં, ગિરનારમાં જેટલા ઝાડ છે, જેટલા ટ્રી છે, એટલા કલ્પવૃક્ષ હોય, એ બધાને બાળીને ઓહો હૃદય પર કાપો પડી જાય, કાપો પડી જાય આવું સાંભળીએ તો. પછી ગુણાતીતાન સાંઈ કીધું કે જેટલા બી પર્વત છે, પથ્થરો છે, એટલી ચિંતામણી હોય, જેટલું તમે ચિંતવન કરો, થિંક કરો અને એટલું તમને મળી જાય એ ચિંતામણી, તો કે એટલી ચિંતામણી હોય એને મૂકીને. પછી ગુણાતીતાન સાંઈ આગળ એવું કહે છે કે ઘર હોય તો ઘરને બાળીને પણ આ સત્સંગ કરી લેવા જેવો છે. તો એનું રીઝન શું, કેમ આવું કીધું હશે ગુણાતીતાન સાંઈએ? ચિંતામણી બાળક મૂકી દેવાની વાત, વૃક્ષ કલ્પવૃક્ષ હોય એને મૂકી દેવાની વાત. એક કલ્પવૃક્ષ મળે કે એક ચિંતામણી મળે તો કેટલું સારું. વર્લ્ડની અંદરની જેટલી ટોપ મોસ્ટ સિટી છે એની અંદર આપણા સારામાં સારા ટેમ્પલ થઈ જાય, ચિંતામણી એક મળી જાય તો, આપણને પારસમણી એક મળી જાય તો કોઈ કાંઈ કસર જ રહે નહીં. પણ ગુણાતીતાન સાંઈ કીધું કે બધું બાજુ પર રાખો. કેમ? તો કે આ બધું ભેગું મળીને જે ન કરી શકે ને તે આ સભા કરી શકે. તો કે સભા શું કરી શકે? તો કે સભા તમારો મોક્ષ કરી શકે ને તમને અક્ષરધામમાં લઈ જઈ શકે. તો કે ચિંતામણી એવી વસ્તુ છે જે તમને આ લૌકિક સુખ આપશે, કલ્પવૃક્ષ વસ્તુ એવી છે કે જેમને લૌકિક સુખ આપશે, પણ અક્ષરધામનું સુખ કોણ આપશે? તો કે આ સભા છે, એ સભામાં તમને અક્ષરધામનું સુખ મળશે અને આ સત્પુરુષ જે બેઠા છે એ સત્પુરુષ થકી તમને અક્ષરધામનું સુખ મળશે અને અક્ષરધામનો આનંદ પ્રાપ્ત થશે. ચિંતામણી હોય, કલ્પવૃક્ષ હોય,
એનાથી આપણા જન્મ મરણ જાય નહીં, પણ આવા સત્પુરુષના અનુગ્રહથી, એની કૃપાથી, એના આશીર્વાદથી એ જન્મ મરણના જે ફેરા છે એ ટળી જતા હોય છે. એક પ્રસંગ કહી અને પછી તો પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો લાભ લેવો છે. ભગવાન સ્વામિનારાયણ વખતે જેવું આપણું આ શિકાગોનું મંડળ છે અત્યારે મોટું છે, ત્યારે ગામડે ગામડે બધા મંડળ હતા, એક નાનકડું મંડળ સરસ રીતનું. અને સ્વામિનારાયણ ભગવાન વખતે પરિસ્થિતિ એવી હતી કે ત્યારે તમે સત્સંગ કરો ને તો સત્સંગમાં જેટલા હોય ને એના કરતાં વિરોધ કરનારા વધારે હોય. કોઈ પણ વ્યક્તિ સત્સંગમાં આવે એટલે સૌથી પહેલાં એના ફેમિલીવાળા એને ઓપોઝ્ડ કરવાની ચાલુ કરે, એને પાછો વળવાની ચાલુ કરે કે ભાઈ આ તિલક ચાંદલાવાળા છે, ઓનિયન ગાર્લિક ના ખવાય, આમ ના થાય, આમ ના થાય, આમ ના થાય, એટલે આપણે બધા ભયસ્થાન બતાવે એમ કે આટલું આટલું થશે. એ મહારાજે કીધું કે તમે ભગવાન ભજવા માટે નીકળો ને એટલે માયા તમારી સામે આવે, તે આ માયા કે આ બધી માયા. હવે એ ગામના હરિભક્તો ભેગા મળીને સત્સંગ કરતા થયા. બુરાનપુર એ ગામનું નામ એમપી અને ગુજરાતની બોર્ડર પાસેનું. હવે ત્યાંના હરિભક્તો સત્સંગ કરતા થયા એને લઈને શું થયું કે બીજા જે ભુવા કહેવાય કે બીજા જે કાંઈ બી બ્રાહ્મણો કહેવાય, બીજા પંથના કહેવાય, એ બધા પંથની સોપતી ક્લોઝ થઈ ગઈ, કારણ કે ટર્ન ઓવર બંધ થઈ ગયું એમનું, ત્યાં કોઈ જાય નહીં એમની પાસે. એટલે ત્યાં એક રાજા હતો તે બુરાનપુરમાં, અને સંજોગો શું થયું કે અત્યારે તો આપણે જોઈએ છે બહાર કેવી વિંડી છે, ઇન્ડિયાની અંદર એટલી ગરમી છે, ઇન્ડિયામાં સિઝન ચાલે, વરસાદ પડે, વરસાદની સિઝનમાં વરસાદ, પણ ત્યારે વરસાદ ન પડે એવી પરિસ્થિતિ ત્યાં થઈ કે એ વખતે વરસાદ જ ના પડ્યો. એટલે પેલા જે કોઈ બી બીજા પંથના હતા એ બધાએ ભેગા મળીને રાજાને કહ્યું, તમને ખબર પડી આ વખતે વરસાદ કેમ ના પડ્યો? તો કે કેમ? તો કે આ નવો સંપ્રદાય આપણા ગામમાં આવી ગયો ને એટલે ભગવાન કોપાયમાન થઈ ગયા, કે તમે જૂનાને છોડીને નવાને પકડો ને એટલે જૂના દુખાયા છે, એટલે ઇન્દ્ર રાજાએ પેલો નળ હતો ને એ બંધ કરી દીધો છે, હવે એ નળ તમારે ખોલાવવો પડશે. કે તે રાજા કે થશે કેવી રીતે? કે તો કે કામ કરો કે આ સ્વામિનારાયણના જેટલા પણ અનુયાયીઓ છે સત્સંગી એ બધાને અહીંયા બોલાવો અને એને કહો કે તારા ભગવાન હોય તો 48 કલાકની તમને સમય છે, 48 કલાકમાં તમે વરસાદ પાડો, નહીતર તો પછી તમારું ગામની બહાર તમને કરીશું, કા પછી તમારું શિરચ્છેદ થશે. એ બધાને બોલાવ્યા અને બધાને બોલાવીને કીધું કે રાજાએ કે તમે સ્વામિનારાયણને શું સમજો છો? તો ભગતોએ કહ્યું કે અમે તો ભગવાન સમજીએ છીએ. તો કે તમારા ભગવાન હોય તો વરસાદ પાડે. તો પેલા ભગતોએ કીધું કે વરસાદ પાડે તો જ એ અમારા ભગવાન છે એવું નથી, અમને એનો અનુભવ છે, એ અમારું અંતરને વાંચે છે ને અને અમારા અંતરને ને અમારા આત્માને જુએ છે ને, એટલે એ ભગવાન છે. હવે રાજાને તો આ બધા તત્વજ્ઞાનની ને આ બધી સમજણની તો ખબર નથી, એટલે એને શું કર્યું? તો કે સારું, તમે બધાને 48 કલાકનો ટાઈમ છે, જો તમારા સ્વામિનારાયણ ભગવાન હોય તો વરસાદ પડે, અને જો વરસાદ નહીં પડે તો તમારે આ ગામ છોડીને જવું પડશે, કાં પછી તમારે સૂળીએ તમારે લટકવું પડશે. કે એ બધાને તો જેલમાં પૂરી દીધા. હવે આપણી ઉપર આવી પોઝિશન આવે તો ખબર પડે આપણને કે આપણી 80ની સ્પીડે ગાડી જતી હોય, 80 માઇલની સ્પીડે, અને પેલું પોલીસની જેવી ગાડી દેખાય ને કેવી બ્રેક વાગે, કંઈ કહેવું ના પડે. એમ જેલમાં જાય એટલે કોઈ પણ વ્યક્તિને અંદરથી ભજન ચાલુ થાય. હવે ત્યારે તો કોઈ વોટ્સઅપ નહીં, ત્યારે ફેસબુક નહીં કે મહારાજને ટેક્સ કરે મૂળજી બ્રહ્મચારીને કે મહારાજને કોઈ ઇમરજન્સી છે, હેલિકોપ્ટર લઈને આવી જાય, એવું તો કંઈ હતું નહીં. પણ ત્યારે તો વોટ્સઅપ કરતાં કે ફેસબુક કરતાં, ટેલિફોન કરતાં પણ જો ફાસ્ટેસ્ટ કોઈ સર્વિસ હોય ને તો એ સ્વામિનારાયણ મહામંત્રના ભજનની હતી. કે એટલે બધા જ ભક્તોએ ભેગા મળીને કહ્યું કે આપણી પાસે તો એક જ ઉપાય છે કે આપણે ભજન કરો. રાતના 3 વાગ્યા અને પછી એ લોકોએ ભજન ચાલુ કર્યું, બધાએ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ બાજુ 700 કિલોમીટર દૂર ભગવાન સ્વામિનારાયણ ગઢડામાં હતા,
ગઢડામાં પોતાની અક્ષર ઓરડીમાં સૂતેલા હતા. પણ આ ભક્તો ભજન કરે, આ બાજુ મહારાજને કંઈ ઊંઘ જ ના આવે, આમ પડખા ફરે. મૂળજી બ્રહ્મચારી કે મહારાજ પેટમાં દુખે છે, તે કે તમને ખબર ના પડે, તમે સૂઈ જાઓ. એ પડખા ફર્યા કરે. પછી મૂળજી બ્રહ્મચારી તો સેવક હતા, એ મહારાજ સૂઈ નહીં એટલે એમને દર્દ થાય. એટલે મહારાજને કીધું કે મહારાજ તમને થાય છે શું? મહારાજ કે એક કામ કરો કે સુખમુનિ છે એ સુખમુનિને બોલાવી લાવો, આપણે લેટર લખવો છે, પત્ર. અને એમને કે જો ખડીઓ લઈને આવે. કે હવે સવારના 4 વાગ્યાની વાત, ઇલેક્ટ્રિસિટી નહીં ત્યારે, એટલે અંધારું હોય, એટલે ખડીઓ લાવે, લેમ્પ. એટલે સુખમુનિ આવ્યા, લેમ્પ, પેલી પેપર પેન, એ લખવાની શરૂઆત કરી. હવે ગઢડાની અંદર વરસાદ, વાવાઝોડું, એટલે જેવો લેમ્પ સળગાવે, ઓન કરે ને, તેવો પવન એવો બધો આવે કે પેલો લેમ્પ ઓફ થઈ જાય, બંધ થઈ જાય, ઓલવાઈ જાય. એકવાર થયું, 2 વાર થયું, 3 વાર થયું. મહારાજને ઉતાવળ હતી, એટલે મહારાજે સુખમુનિને કહ્યું, એક કામ કરે, તું રવા દે, હું મારા પગના અંગૂઠામાંથી પ્રકાશ કાઢું છું ને એના પ્રકાશે તું લખી નાખ કે પગ લેટર. એટલે ડાબા પગના અંગૂઠામાં પ્રકાશ કાઢી અને પછી લેટર લખવાની શરૂઆત કરી. અને મહારાજે પછી લખ્યું કે અમે 7 સહજાનંદ એવા ભગવાન સ્વામિનારાયણ, એવા જય સ્વામિનારાયણ સ્વીકારશો જી, સૌ સરસ થશે, વરસાદ પડશે, વિરોધીઓના મોઢા બંધ થઈ જશે, માયા અત્યારે જે કાંઈ ઊંચે ચડી છે તેનું કશું ચાલવાનું નથી, તમે બધા નિશ્ચિંત રહી અને ભજન કરજો. આટલો લેટર લખ્યો. પણ આ લેટર તો લખાઈ ગયો, પણ લેટર મોકલવો કેવી રીતે? 700 કિલોમીટર દૂર ગઢડાથી. હવે ત્યારે તો કોઈ એવી સર્વિસ નહીં, વોટ્સઅપ મેં તમને વાત કરી એ પ્રમાણે. એટલે મહારાજે પછી કહ્યું કે ત્યારે તો ઘોડાથી કે ચાલતા ચાલતા લેટર આપવા માટે જાય. એટલે મહારાજે પછી પેલો મૂળજી બ્રહ્મચારીને કીધું કે બહાર કોઈ દેખાય છે? તે કે મહારાજ મેં ગોવિંદરામ ભટ્ટને જોયા, માયારામ ભટ્ટના ભાઈ, બોલાવો એમને, શરીર થોડું હેવી. એટલે મૂળજી બ્રહ્મચારી કીધું કે મહારાજ આજે જે માણાવદરથી આવ્યા છે, હવે માણાવદરથી ગઢડા 100 કિલોમીટર થાય, હવે 100 કિલોમીટર ચાલીને જે આવ્યા હતા, મહારાજ એમને બોલાયા. અને ગોવિંદરામ ભટ્ટને પહેલું વાક્ય કહ્યું કે ભટ્ટજી આ પત્ર લઈને જવાનું છે. તે કે હા મહારાજ. હમણાં જ જવાનું છે? તે કે હા મહારાજ. તે કે બુરાનપુર જવાનું છે? તે કે હા મહારાજ. તે કે 24 કલાકમાં પહોંચાડવાનું છે? તો કે હા મહારાજ. પેલા ભગતને બુદ્ધિ ન લાગે, જ્યાં આગળ આપણી બુદ્ધિ લાગે ને ત્યાં આગળ સત્પુરુષ આપણો હાથ છોડી દે. આ દર્શન છે કે મોટા પુરુષના જીવનની અંદર, ગુણાતીત સ્વરૂપોના જીવનની અંદર કે એમના સ્વરૂપમાં ક્યારેય આપણું મન ન લાગવું જોઈએ. તો આ સત્સંગનો આનંદ છે, તો ભજનનો આનંદ છે, તો સેવાનો આનંદ છે, તો સભાનો આનંદ છે. એટલે પછી તો એને ઠેલી લીધી, એક પાઇપ જેવું લીધું, એમાં લેટર મૂક્યો ને નીકળ્યા. હવે 100 કિલોમીટર ચાલીને આવેલા એટલે એ પણ થાકી ગયા હતા, શરીર હેવી. એટલે એક સરસ મજાનું ટેમ્પલ જોયું શિવજીનું, ત્યાં ઓટલા ઉપર સૂઈ ગયા. એ સૂઈ ગયા, એને વિચાર આવ્યો કે હું થાકી ગયો છું, 10-15-20 મિનિટ થોડા રેસ્ટ લઈ લઉં, પછી આગળ ચાલીએ. તો સૂઈ ગયા. સૂઈને ઉઠે છે, જોયું તો આખું દ્રશ્ય કંઈ બદલાયેલું લાગે એને, મોટા મોટા રોક્સ ને પર્વત ને, પહેલાં જ્યાં હતા એના કરતાં આખું દ્રશ્ય જુદું. સવારના 6:30-7 વાગ્યાનો સમય, એ તો લઈને નીકળ્યા. તે લોકો બધા લેટ્રિન કરવા માટે જાય ઓપન. એટલે પેલે એક ભાઈને ઊભા રાખીને બોલ્યો કે ભાઈ આ કઈ જગ્યા છે, અને આ નદી દેખાય છે તે નદી કઈ છે? તે કે આ નદી દેખાય છે ને એ તાપી નદી છે, ને તમે છો એ બુરાનપુરના ભાગડે છો. કે તમે વિચારો કે એક જોકામાં આટલી મજલ કપાઈ ગઈ. એરોપ્લેન બી પાછું પડે ત્યાં, તો હેલિકોપ્ટર પણ પાછું પડે, એટલી ફાસ્ટેસ્ટ સર્વિસ. ગોવિંદરામ ભટ્ટ કે વાહ મહારાજ, વાહ વાહ. પછી તો પૂછતા પેલી જેલ હતી એ જેલમાં ગયા ત્યાં. પછી આ પત્ર હતો એ પત્ર આપ્યો બધા ભક્તોને, મહારાજ તમને સંભાળીને આ પત્ર આપ્યો છે. કે આ પત્ર, એટલે બધા પત્ર વાંચ્યો એટલે ખુશ થઈ ગયા કે હવે વરસાદ પડવાનો. મહારાજ તો ના આવે તો કંઈ નહીં, પણ મહારાજનો આ પત્ર આવી ગયો, અંતર્યામીને સર્વજ્ઞ પુરુષથી કાંઈ છુપાયેલું નથી. કે પછી તો પત્ર વાંચ્યો, બધા ખુશ થઈ ગયા. પછી બધાએ કહ્યું
કે ભટજી બહુ વખત પછી બુરાનપુર આવ્યા છો, તમે પહેલી વાર આવ્યા છો, તો તમે તમારી મહેમાનગતિ માણીને જજો, કે હવે જવાની ઉતાવળ ના કરતા. કે ભટજી કે આમે મેં 800 કિલોમીટરની મજલ કાપી નાખી છે 24 કલાકમાં, શાંતિથી જઈશ હવે, ચિંતા નહીં. કે એટલે એ તો સવારના 7:30-7 વાગ્યા સરસ તાપીનું પાણી, ભેંસ બ્રાહ્મણ ભાજી, પાણી દેખી રાજી. એને વિચાર આવ્યો ભટજી કે ચલો કે હવે જરા તાપી નદીમાં હું નાહી લઉં. એટલે પેલું ઠેલો હતો એ કિનારે મૂકી દીધો, એની અંદર એના કપડાં હતા, બધો સામાન હતો, પૂજા ને બધું. એ તાપીમાં ડૂબકી મારવા ગયા, નાહવા ગયા. પહેલી ડૂબકી મારી, બીજી ડૂબકી મારી, અને ત્રીજી ડૂબકી મારીને બહાર નીકળીને તે પાછો શું દ્રશ્ય બદલાઈ ગયું એમનો. તો વિચાર કરે કે હવે હું ક્યાં છું. અને બહાર નીકળીને જોયું તો ઓહો, ભગવા કપડાવાળા સંતો આગળ પાછળ આજુબાજુથી જાય, એ તો કોઈને ઓળખે નહીં. પછી એક ભાઈને ઊભા રાખીને પૂછ્યું કે ભાઈ આ કે કઈ જગ્યાએ છું. તો પેલા ભાઈએ કહ્યું, આ તમે જે નદીમાં નાયા ને એ ગેલા નદી છે, અને આ તમે ગઢડાના પાદરે આવીને ઊભા છો. ગોવિંદરામ ભટ્ટ વિચાર કરે કે એક જોકામાં મને અહીંથી છેક બુરાનપુર, અને એક ડૂબકીમાં મને બુરાનપુરથી છેક ગઢડાની અંદર મૂકી દીધો. પછી તો કપડાં હવે ત્યાં બુરાનપુર રહી ગયા, ઠેલો તો ત્યાં રહી ગયો, કપડાં મળે નહીં. પછી તો ગામમાં ગયા અને પોતાના સાથી મિત્ર પાસેથી કપડાં લીધા પહેરીને, પછી તો ત્યાં સભામાં આવે છે. હવે આ પ્રસંગની ખબર કોણે હતી? કે ત્રણે જ જણને ખબર. એક ભગવાન સ્વામિનારાયણને, એક સુખમુનિ કારણ કે એને કાગળ લખેલો, અને ત્રીજા હતા મૂળજી બ્રહ્મચારી, એને ખબર. એ સભામાં આવીને બેઠા એટલે પેલા સુખમુનિને મૂળજી બ્રહ્મચારી જોયું કે ગોવિંદરામ ભટ્ટ તો અહીંયા બેઠા છે. એટલે એ બંને જણા એમને વઢવા માંડ્યા, ભટ્ટજી તમને ખબર છે કેટલી સિરિયસ મેટર છે, ભગવાને તમને પસંદ કર્યા છે અને તમે હજુ અહીંયા ને અહીંયા છો, નીકળ્યા નથી. તમારાથી ન જવાય એવું હોય તો કહી દેવું જોઈએ મહારાજને, કે કોઈ બીજી વ્યક્તિને પસંદ કરી લે. ભટ્ટજી હસ્યા કરે અને પછી મહારાજને સામું જોઈએ તો મહારાજ હશે. એટલે ભટ્ટજી કે તમારું પૂરું થઈ ગયું હોય તો હું બોલું. પછી ભટ્ટજી પેલા ગોવિંદરામ ભટ્ટે કીધું કે જે કાંઈ પૂછવું હોય ને તે મહારાજને પૂછો કે એમણે શું કર્યું છે. કે મહારાજ તો કંઈ બોલે નહીં. પછી ગોવિંદરામ ભટ્ટે કહ્યું કે હું આવી રીતે એક જગ્યાએ સૂઈ ગયો મંદિરે, અને ઉઠ્યો તો સીધો બુરાનપુર, અને તાપી નદીની અંદર મેં ડૂબકી મારી તો મારા જેવો પહેલો હશે કે ગેલામાં બહાર નીકળ્યો, કે એક હાથે બે નદીમાં સ્નાન કર્યું મેં. પણ પછી ભગવાન સ્વામિનારાયણ જે રહસ્યની વાત કરી, તે રહસ્યની વાત હતી કે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે જે અમારો ભક્ત છે, જે અમને દિલથી સંભાળે છે, તે ભક્તની રક્ષા કરવા માટે અમે બંધાઈયા છીએ. કે એના તનની, એના મનની, એના ધનની, એના આત્માની રક્ષા કરવી એ જ અમારો સ્વધર્મ છે, અને એના માટે જ અમારું ધરતી ઉપર પ્રાગટ્ય છે. છેલ્લી એક વાત કરી અને પૂજ્ય પ્રેમ સ્વામીજીનો પછી લાભ લઈએ. વર્ષો પહેલાં સ્વામીજીની સભા હતી અમદાવાદની અંદર. અત્યારે જે આપણું શૈક્ષણિક સંકુલ, આપણું સ્કૂલ છે અમદાવાદમાં, એ જગ્યાએ ત્યારે તો ફ્લેટ લેન્ડ હતી આખી, અને સ્વામીજીની ત્યાં સભા હતી. એટલે સભામાં તો લગભગ 2000 જેટલા VIP બધા ભક્તો પધાર્યા હતા. એટલે એક બાજુ આપણા એક VIP, એક આપણા અંબરીશ પરિવારની દીકરી જેના ઘરે હતી, એ ભાઈ પણ ત્યાં સભામાં આવ્યા, એમને ઇન્વાઇટ કર્યા હતા. એટલે 2000 માણસની સભા અને બધી સીટ ફૂલ, અને આ બાજુ સ્વામીજી બિરાજમાન થયા, અને પછી તો હારવિધિ શરૂ થઈ, પ્રવચન પૂરું થયું, હારવિધિ શરૂ થઈ, અને હારવિધિનું નામ બોલે એમ પેલા ભગત હતા VIP, એની સભામાં એન્ટ્રી થઈ. હવે આગળ કોઈ જગ્યાએ જગ્યા નહીં, એટલે સૌથી સોતા સોતા સૌથી પાછળ છેલ્લી રોમાં આવી ગયા. છેલ્લી રોમાં જઈને બેઠા અને આ બાજુ બધી એનાઉન્સમેન્ટ થાય કે હાર માટે પધારે, હાર પહેરાવવા માટે પધારે, હાર પહેરાવવા માટે પધારે. ત્યારે હરિભક્તને મનમાં સંકલ્પ ઉઠ્યો, કારણ કે એના શાળા અને એના ત્યાં સાસરેથી એને સાંભળેલું કે હરિપ્રસાદ સ્વામી છે ભગવાનનું ભવ્યાતીત ભવ્ય સ્વરૂપ છે. કે હવે
જ્યાં સુધી આપણે અનુભવ ના થાય કે વેદે સાક્ષી અનંતના સ્વરૂપ આ શાસ્ત્રી મહારાજનું, કે ભગવાન થકી જ ભગવાન ઓળખાય છે. હું વાત કરી શકું પણ હું તમને ભગવાન છે ઓળખાવી ના શકું, એ કોણ ઓળખાવે? તો કે ભગવાન હોય તે જ તમને ઓળખાવે. તમારો સાક્ષી કોણ ભેદે? તો કે એ સાક્ષી તો એ જ ભેદી શકે. કે મુક્તાનંદ સ્વામી હતા તો એક ગામમાં ગયા, એ ગામમાં જઈને એને સત્સંગ કરાવીને કીધું કે આ સ્વામિનારાયણ છે, ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. એટલે બધાને ભાવ થઈ ગયો. એ ભાવ થઈ ગયો તો આખું મંડળ મહારાજના દર્શન કરવા આવ્યું. તો મહારાજે શું કર્યું? તો કે આ સેવિંગ કરાવવા બેઠા હતા, મુંડન કરાવવા બેઠા. પેલું મંડળ આવ્યું એટલે મહારાજે ચરિત્ર કર્યું. મહારાજ કે અમને ભૂખ લાગી છે કે? તો મહારાજ અત્યારે તો થોડું હોય સવારમાં, તો કે રોટલોને દહીં તો હશે ને? તે કે હા. તો કે રોટલોને દહીં આપો. તે મહારાજ રોટલોને દહીં ખાય. ક્યાં? કેવી રીતે? આ સેવિંગ થઈ ગયું, અડધું અડધું બાકી એવી પોઝિશનમાં મહારાજ જમે. હવે જમે તો ખરા, પણ અહીંથી પેલું દહીંનો રેલો નીચે આવે આમ અહીંયા. એટલે મહારાજ શું કરે? આમ કરીને આમ ચાટે. કોઈ મેનર તો હોય કે નહીં? તમે મોટા છો પણ અહીંયાથી ચાટે. આટલું જોયું ને ત્યાં પેલા મંડળના હરિભક્તોને થઈ ગયું, નોય નોય, આ કંઈ ભગવાન ના કહેવાય, કે આવી રીતે કરે ને ભગવાન ના કહેવાય. એમ ભગવાન થકી ભગવાન ઓળખાતા હોય. એટલે પેલા ભગતે જે સંકલ્પ કર્યો કે હરિપ્રસાદ સ્વામી જો ભગવાનનું ભવ્ય સ્વરૂપ હોય તો કે મારો નંબર હાર પહેરાવવામાં લાગે. અને આટલું જ્યાં એને સંકલ્પ કર્યો ત્યાં સ્ટેજ ઉપર જે વ્યક્તિ અનાઉન્સ કરતી હતી તેની સાથે એને કાર્યકર્તા ભાઈ હતા, એ તરત એને કહેવા માટે આવ્યા કે આ વ્યક્તિનું તું એનાઉન્સ કર. જેને સંકલ્પ કર્યું એનું એનાઉન્સમેન્ટ કરાવ્યું કે રોહિતભાઈ છે એ સ્વામીજીને હાર પહેરાવવા માટે પધારે. એણે સંકલ્પ કરેલો કે જો મારું નામ બોલાય તો આની અંદર મારે સેવા આપવી. એનું નામ બોલાયું, એનો સાક્ષી તો ભેદાઈ ગયો ત્યાં જ. પછી એ સ્ટેજ ઉપર આવ્યા અને સ્વામીજીને એને હાર પહેરાવ્યો. હાર પહેરાવીને આશીર્વાદ લઈને આમ જતા હતા ને ત્યાં સ્વામીજીએ ફરી બોલાયા એમને, અહીંયા આવો. બોલાયા ને સ્વામીજીએ કાનમાં એક વાત કરીને કાનમાં કહ્યું, ભગવાન અને સંતની હવે પછી કસોટી ના કરતા ક્યારે પણ. એમ આપણા માટે આનંદનો અવસર શેને માટે છે? તો કે સ્વામીજી કહે છે કે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે રાજ મારે દિન દિન દિવાળી, આપણા માટે રોજ હેપી ન્યૂ ઇયર છે. હેપી ન્યૂ ઇયર શેના માટે? તો કે દિનકરભાઈ જેવા ભગવત સ્વરૂપ સંતની આપણને ગોદ આપી છે, એમની ગોદમાં આપણને બેઠા છે તો આપણા પ્રારબ્ધ તળી ગયા છે. આપણું તન મન ધન અને આત્માથી આપણને સુખી કરવાની જવાબદારી એમને પોતાના માથે લીધી છે. તો આપણા માટેની ફરજ શું છે? તો કે સ્વામીજી કહે છે કે અમે યોગીજી મહારાજની સાથે હતા તો અમે એક જ વસ્તુ કરી છે કે અમે યોગીજી મહારાજમાં ક્યારેય પણ એના વચનમાં અવિશ્વાસ અમને આવ્યો નથી, ક્યારે પણ એમને એમના સ્વરૂપની અંદર ક્યારે પણ અવિશ્વાસ આવ્યો નથી. આપણે આ કરવાનું છે કે એમના વચનમાં આપણને ક્યારે અવિશ્વાસ ના આવે, એમના સ્વરૂપમાં ક્યારે અવિશ્વાસ ના આવે. ત્યારે સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના, પૂજ્ય દિનકરભાઈના ચરણોમાં, દિનકર અંકલના ચરણોમાં પણ પ્રાર્થના કરીએ, પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ, આપણા માટે પ્રાર્થના કરે. બુદ્ધિ છે એટલે દરેક પ્રકારના તર્ક વિતર્ક કરે, બુદ્ધિ છે એટલે થિંક થાય. કારણ કે શું છે? બુદ્ધિ આ લોકની છે, પરલોકની નથી. આ લોકનું છે એટલે જ આ લોકમાં આપણી માઇન્ડસેટમાં જ બેસતું નથી ને, એટલે વિચાર આવે છે. અને આ પુરુષો ક્યાંના છે? તો કે આ પુરુષો અક્ષરધામના છે. એ અક્ષરધામમાંથી પધાર્યા છે તો અક્ષરધામની રીતિનીતિને એને ગ્રહણ કરી છે. અને આપણી બુદ્ધિ છે માયિક છે, એટલે બે મેચ ના થાય એટલે એના માટે આપણને સંકલ્પ ઉઠે છે. સ્વામીજી કહે છે કે તમે જેટલા એને નિર્દોષ માનશો એટલા તમે નિર્દોષ થશો, તમે જેટલા એને દિવ્ય માનીને એનું સેવન કરશો એટલો તમારો આત્મા દિવ્ય થશે, તમે જેટલા એને પવિત્ર માનશો તમારો આત્મા એટલો પવિત્ર થશે. તો સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના, ગુણાતીત સ્વરૂપોના ચરણોમાં પ્રાર્થના, આપણે એટલું બળ બુદ્ધિ શક્તિ આપે કે આપણે પ્રત્યેક પડે એમનામાં દિવ્ય ભાવ નિર્દોષ ભાવ રાખી અને પડે પડે એમને કરતા હરતા માની એમના તરફની યાત્રા કરતા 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 અક્ષરધામના શાશ્વત અધિકારી બનીએ, એ જ અંદરની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.